जय माताजी, जय जीवंतिका मां। मित्रों, आजना वीडियो में श्रावण मासना पहला शुक्रवार थी लेवातु मां जीवंतिका व्रतनी संपूर्ण पूजा विधि अने कथावार्ता सांभळीए। मां जीवंतिका नु व्रत सौभाग्यवती स्त्रीओ पोताना बाळको अने पतिनी लांबी आयुष्य माटे करे छे। सुहागन स्त्रीओना सर्व मनोरथ अने मनोकामना पूर्ण करनार आ व्रत शास्त्रों में उत्तम गणायु छे। आधि व्याधि अने उपाधि हरनार, दुख शोक दूर करनार अने सकल शुभ मनोरथ सिद्ध करनार आ अति पवित्र जीवंतिका व्रत पवित्र श्रावण मासना प्रथम शुक्रवारे कराय छे। सुहागन स्त्रीओ पोताना संतानोना दीर्घायु अने सौभाग्यनी रक्षा माटे श्रद्धाथी आ व्रत करे छे। आ व्रत करनार स्त्रीना संतानोनी मां जीवंतिका मां सर्व प्रकारे रक्षा करे छे। पुराणोए अति पवित्र मानेला आ व्रतनो प्रभाव एटलो पवित्र छे कि जेना बाळक जीवता न होय ए जीवे छे, वळी दीर्घायु पामे छे, वंध्या स्त्री पुत्र रत्न पामे छे। मां जीवंतिकाना प्रतापे एनું વાંઝ્ય મેણું ટળે છે। આ હતો વ્રતનો મહિમા। હવે જાણીએ વ્રતની વિધિ। पवित्र श्रावण मासना पहला शुक्रवारे श्रद्धाथी जीवंतिका मानु व्रत शुरू करवो। पहला शुक्रवारे कोई अड़चण होय तो आ व्रत बीजा शुक्रवारथी पण करी शकाय। पवित्र एवा श्रावण मासनो दरेक शुक्रवार आ व्रत माटे शुभ अने पवित्र छे। शुक्रवारे सूर्योदय पहला स्नान आदि कार्यथी परवारी मां जीवंतिका मानी मूर्ति अथवा फोटाने धूप दीप करी संकल्प करवो के हे मां जीवंतिका, हूँ पूर्ण श्रद्धाथी तमारू व्रत करू छू। मारा पर अमी दृष्टि करजो, मारी वाड़ी लीली राखजो, मारा संतानोने सर्व प्रकारे सहाय करजो। आ व्रत करनार स्त्रीए पीळा वस्त्रो के पीळा अलंकार धारण न करवा। आ व्रत करनार स्त्रीए लाल वस्त्र ज धारण करवा। पूजा करवानी जग्याए बाजोट के पाटलो ढाळी तेना पर लाल वस्त्र पाथरी मां जीवंतिका मानी मूर्ति के फोटो पधरावो। त्यार बाद धूप दीप अने लाल के सफेद फूल थी मानी पूजा करवी। फूल न मळे तो रूना नागला चढ़ावा। कंकु गुलाल चोखा पुष्प धूप दीप नैवेद्य वगैरे माने अर्पण करवा। नैवेद्य मां खांड के साकरनो कंसार करवो। नैवेद्य धरावी मानी पांच दिवेटनी आरती करवी। આવી રીતે પૂજા આરતી કર્યા બાદ માની વાર્તા સાંભળવી। આવી રીતે મા જીવંતિકા માનું વ્રત 5, 7 કે 9 વર્ષ સુધી કરવાનું હોય છે। 9મા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે। ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુવારિકા અને એક બટુક એમ 3 જણને ભાવપૂર્વક જમાડવા। જમાડ્યા પહેલા કંકુ ચોખા અને પુષ્પથી એમનું પૂજન કરવું। यथाशक्ति वस्त्रों आपवा। सौभाग्यवती स्त्री ने सौभाग्यना शणगार आपवा, जेम के चूड़ी चांदलो कंकु वगैरे तो आपवा ज। जमाड़िया पछी यथाशक्ति दक्षिणा आपवी अने श्रद्धापूर्वक वंदन करवा। आ हती व्रतनी विधि, उजवणानी विधि अने महात्मा। हवे सांभळीए मां जीवंतिका व्रतनी वार्ता। बोलो मां जीवंतिका मानी जय। रूपावटी नामे एक नगरी हती। નગરીના રાજાનું નામ રૂપસેન હતું, એની રાણીનું નામ રૂપમતી હતું। રાજા રાણી સર્વ રીતે સુખી હતા, દોમદોમ સાહેબી હતી। પાણી માગે ત્યાં દૂધ હાજર થાય અને એક કહે ત્યાં 21 સેવક ખડા થાય। બધી વાતનું સુખ પણ શેર માટીની ખોટ હતી। સંતાન વગર મહેલ સૂનો લાગે અને સુખ કડવા લાગે। સંતાનના અભાવે રાજા રાણી સતત ચિંતા કર્યા કરે અને ઝુર્યા કરે। રાણી રૂપમતીને એક ખાસ દાસી હતી, દાસીનું નામ અનંગી। આ દાસી ઘણી વિશ્વાસુ હતી, વળી એ સુયાણીનું કામ કરતી। એનાથી પોતાની રાણીનું દુઃખ જોવાતું નથી, પણ આ તો ભાગ્યની વાત છે, એમાં કોઈનું શું ચાલે। એક દિવસ દાસી અનંગીને ખબર પડી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે, 3 માસ પૂરા થઈ 4થો માસ બેઠો છે। દાસી અનંગીના મગજમાં એક યુક્તિ આવી કે જો આ યુક્તિ પાર પડે તો પોતાની રાણી વગર પુત્રે પુત્રવતી બને અને તેનું વાંઝ્ય મેણું ટળે। અને દાસી તો રાણી રૂપમતી પાસે જઈ કહેવા લાગી કે ગામમાં પ્રિયવદનની પત્ની પદ્માને સારા દિવસો છે, 3 માસ પૂરા થયા છે, 6 માસ પછી સુવાવડ આવશે, હું સુવાવડ કરવા જવાની છું। રાણીબા
तमे मारी वात मानो तो तमने एक युक्ति कहूँ छु। हूँ सुवावड करवा जाओ अने बाळक जन्मशे तेने छानी रीते तमारी पासे मूकी जईश। कोई ने खबर पण नहीं पड़े अने तमारू वांझ्या मेणू टळशे। राणी रूपमती ने तो आ वात गमी गई अने आ वात सांभळी ए राजी थई गई अने दासीना कह्या प्रमाणे राणीए तरत ज जाहेरात करी के पोते गर्भवती छे अने 3 मास पूरा थया छे। संतान माटे झूरता राजा रूपसेने आ वात जाणी तो एना आनंदनो पार न रह्यो। आखी नगरीमां आनंद छवायो। सौ कोई इच्छवा लाग्या के राणी पुत्रने जन्म आपे जे आ नगरनो राजा बने। आम करता 9 मास पूरा थवा आव्या। दासी अनंगी ब्राह्मणी पासे जई कहेवा लागी कि तमारी सुवावड करावा हूँ आवीश। ब्राह्मणी ने तो आनंद थयो। राजनी दासी सुवावड करावा आवे ए कोने न गमे। 9 मास पूरा थया अने ब्राह्मणीए देवना चक्कर जेवा पुत्रने जन्म आप्यो जे दासी अनंगीए तरत ज राजमहेलमां पहुंचाड़ी दीधो। कोईने खबर पण न पड़ी। महेलनी वडारणी तरत ज राजा पासे जई वधामणी आपी के राणीमाए पुत्रने जन्म आप्यो छे। राजाए एने मोतीनी माळा भेट आपी अने वायुवेगे नगरमां वात फैलाई गई। बधे आनंद छवायो। साकर अने पेंडा वहेंचाया। राणीए दासी अनंगीने मोह माग्यू इनाम आप्यू अने आ बाजू ब्राह्मणीना घरमां शोक छवाई गयो। ब्राह्मणीने बाळक उतर्यू छे ते क्यां गुम थयू छे पण क्यां गुम थयू એની કોઈને ખબર નથી। આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીના દુઃખનો પાર ન રહ્યો। બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરે છે। આ બ્રાહ્મણી પદમાં ઘણી શ્રદ્ધાળુ અને પવિત્ર હતી। દર વર્ષે ભક્તિભાવપૂર્વક મા જીવંતિકાનું વ્રત કરતી તેથી મા જીવંતિકાની એના પર અમી દ્રષ્ટિ હતી। જે શ્રદ્ધાથી વ્રત કરે એને અવશ્ય ફળ મળે છે। મા જીવંતિકાની પદમાં ઉપર ઘણી કૃપા હતી તેથી એનો પુત્ર રાજમહેલમાં રાણી પાસે ઉછળતો હોવા છતાં માં જીવંતિકા એની સતત રક્ષા કરતા। પદ્માનો પુત્ર પ્રિયસેન દિન પ્રતિદિન મોટો થવા લાગ્યો। એ ઘણો તેજસ્વી હતો। જોત જોતામાં શાસ્ત્ર અને 64 કળામાં પારંગત થઈ ગયો। ચારે દિશામાં એના વખાણ થવા લાગ્યા। કાળે કરી રાજા રૂપસેનનું અવસાન થતાં પ્રિયસેન ગાદી ઉપર બેઠો। એ ઘણો કુશળ હતો। થોડા જ સમયમાં એણે પ્રજાના દિલ જીતી લીધા। લોકો બે મોઢે એના વખાણ કરવા લાગ્યા અને પ્રિયસેનને ઈશ્વરનો અવતાર માની એની પૂજા કરવા લાગ્યા। પોતાના નગરની પ્રજાનો આવો અસીમ પ્રેમ જોઈ પ્રિયસેન પણ ભાવ વિભોર થઈ જતા। એક દિવસની વાત છે, પ્રિયસેનને પોતાના પિતૃઓનું તર્પણ કરવાની ઈચ્છા થઈ। એ તો તરત જ પ્રધાનને રાજ સોંપી સાદા વેશે અને ઉઘાડા પગે ચાલી નીકળ્યા। રસ્તામાં એક ગામ આવ્યું। પ્રિયસેને ત્યાં રાતવાસો કરવાનો વિચાર કર્યો। રાતવાસો કરવા માટે એક વાણિયાની હવેલી પાસે આવી ઊભા રહ્યા। પ્રિયસેન વાણિયાને કહેવા લાગ્યા કે હે વણિક, હું મુસાફર છું, તમને વાંધો ન હોય તો આજની રાતવાસો કરવા ઈચ્છું છું। તીર્થયાત્રાએ નીકળ્યો છું, સવારે ઉઠીને ચાલ્યો જઈશ, રજા આપો તો અહીં સુઈ રહું। વાણિયો ઘણો જ દયાળુ હતો। એણે કુંવરને પ્રેમથી હા પાડી, પેટ ભરીને જમાડ્યો, પછી પથારી કરી આપી। કુંવર અત્યંત થાકી ગયા હોવાથી તેને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ। આ કુંવરની રક્ષા માં જીવંતિકા કરતા હતા। તલવાર લઈ કુંવરની રક્ષા કરતા કુંવરની પથારી પાસે ઊભા હતા। રાતના પ્રથમ પહોરે કોઈનું હૈયાફાટ રુદન સાંભળી કુંવર જાગી ગયો। જાગીને જોયું તો વણિક અને તેની પત્ની રડે છે। અડધી રાત્રે વણિકને રડતા જોઈ કુંવરને નવાઈ લાગી। એ તો પૂછવા લાગ્યા કે શેઠ, આપને એવું કયું દુઃખ છે કે તમે અડધી રાત્રે રુદન કરી રહ્યા છો? કૃપા કરી મને તમારું દુઃખ જણાવો, પ્રભુની ઈચ્છા હશે તો અવશ્ય તમારું દુઃખ હું દૂર કરીશ। કુંવરના આવા પ્રેમભર્યા વચન સાંભળી વણિક કહેવા લાગ્યા કે હે મુસાફર, હું અભાગ્યો છું, મારા જેવો દુર્ભાગી આ જગતમાં બીજો કોઈ નહીં હોય। મારા ભાગ્યમાં ભમરો છે, મારું દુઃખ કોઈનાથી દૂર થાય તેમ નથી। મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે એ અઠવાડિયું પણ જીવતા નથી, 7મા દિવસે મરી જાય છે। મારી પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો છે, આજે તેની 6ઠી છે, કાલે સૂર્યોદય થતાં જ એનું અવસાન થશે। આ સાંભળી કુંવરને પણ ઘણું દુઃખ થયું કે શેઠનું આ દુઃખ મારાથી દૂર થાય તેમ નથી। તેણે શેઠને આશ્વાસન આપ્યું કે શેઠ, વિધિના લેખને કોઈ ભૂસી શકતું નથી,
तेना पर कोई मेघ मारी शकतो नथी, माटे अफसोस करवो वृथा छे। भाग्य में जे हशे ए थशे। अने शेठ ऊँघी गया पण कुंवर ने ऊँघ न आवी। शेठ नु दुख सांभळी एनी ऊँघ उड़ी गई। कुंवर ने तो मोड़ी रात्रे ऊँघ आवी, एम करता मधरात थई कुंवर जागतो पड़ियो छे। एटलामां विधाता वणिक पुत्रना लेख लखवा आव्या। कुंवरना ओशिका पासे खुल्ली तलवारे उभेला मां जीवंतिकामां विधाता ने रोकी कहेवा लाग्या, हे विधाता, तू वणिक पुत्रना लेख लखवा आवी तो भले आवी, पण शुं लखवानी छे ए मने कहती जा। त्यारे विधाता मां बोल्या के लेख तो पूर्व जन्मना कर्म प्रमाणे लखाय छे। आ लेखनी वात मारथी कोईने न कराय, पण तमे जीवंतिका देवी छो, सर्व संतानी रक्षा करनार छो, माटे हूँ तमाराथी कई नहीं छुपावू। आ वणिक पुत्रनु आयुष्य 6 दिवसनु ज छे, आवती काले सवारे तेनु अवसान थशे। आ सांभळी जीवंतिका देवी कहेवा लाग्या के हे विधाता, जे घरमां मारी हाजरी होय त्यां आवू अशुभ बने तो मने कलंक लागे, माटे तू लेख बदली नाख, वणिकना पुत्रने लांबू आयुष्य आप, आ मारी आज्ञा छे। अने विधातामां जीवंतिका मानी आज्ञा सामे लाचार हता। मां जीवंतिकानी आज्ञा केम उथापाई, ए तो वणिक पुत्रना लेखमां दीर्घायुष लखी चाल्या गया। सवार थयुं, वणिके पुत्रने पारणामां किल्लोल करतो जोयो, एना आनंदनो पार न रह्यो। एनी पत्नी पण हर्षना आंसु सारवा लागी। वाणियाने खातरी थई के नक्की आ मुसाफरना पवित्र पगलानो ज प्रताप छे। आ मुसाफर कोई देवांशी छे, एना पुण्य बळे करीने ज पोतानो पुत्र जीवतो रह्यो छे। वाणियाए कुंवरने आग्रह करी रोक्या, 32 पकवान जमाड्या, खूब सरभरा करी, अने ત્રીજા દિવસે કુંવર જવા તૈયાર થયા। અને ત્યારે પણ વાણિયાએ કુંવરને આગ્રહ કર્યો। વણિકનો આવો પ્રેમભર્યો આગ્રહ જોઈ કુંવરે એને વચન આપ્યું કે હે વણિક, હું પિતૃનું તર્પણ કરવા જઈ રહ્યો છું, પાછો આવીશ ત્યારે જરૂર તમારે ત્યાં 2 દિવસ રોકાઈશ। અને બરાબર 1 વર્ષે કુંવર પિતૃ તર્પણ કરી પાછો ફર્યો। રસ્તામાં વણિકનું ગામ આવ્યું। वणिक तो एने जोई राजीना रेड थई गया। घणा ज भावथी स्वागत कर्यो, प्रेमथी जमाड्या अने सुवा ढोलियो ढाळी आप्यो। अने आ वखते पण वणिकनी पत्नीए बीजा पुत्रने जन्म आप्यो हतो, अने आजे तेनी 6ठी हती। अने बराबर मधरात थता विधाता लेख लखवा आव्या। खुल्ली तलवारे कुंवरनी रक्षा करता मां जीवंतिका विधाताने कहेवा लाग्या के हे विधाता, तू आवी तो भले आवी, पण शुं लखवानी छे केती जा। आ सांभळी विधातामां बोल्या के वणिकनो पुत्र सवारे मरी जशे। मां જીવંતિકાની આજ્ઞાથી વિધાતાને લેખ બદલવા પડ્યા અને વણિક પુત્રને લાંબુ આયુષ્ય આપ્યું। વિધાતા લેખ લખી પછી માં જીવંતિકા પાસે આવી અને પૂછવા લાગ્યા કે હે દેવી, એક વાતની મને જિજ્ઞાસા છે, મારી વાતનો જવાબ તમારે આપવો જ પડશે। આ પહેલાં પણ હું લેખ લખવા આવી ત્યારે તમે અહીં હાજર હતા, અને આજે પણ હાજર છો, તેનું કારણ શું છે? બરાબર એ જ ક્ષણે કુંવરની આંખ ખુલી ગઈ। તેને લાગ્યું કે કોઈ એના ખાટલા પાસે ઊભું છે અને વાતચીત કરી રહ્યું છે। એ ધ્યાનથી વાતો સાંભળવા લાગ્યા। માં જીવંતિકા વિધાતાને કહે છે કે હે વિધાતા, હું આ કુંવરની રક્ષા કરું છું, કારણ કે કુંવરની માં વર્ષોથી મારું વ્રત કરે છે। આજ સુધી એક પણ શ્રાવણ માસ ચૂકી નથી। એટલું જ નહીં, એ દર શુક્રવારે મારા નામનો દીવો કરે છે તથા મારી ભક્તિ કરે છે। પીળા રંગના વસ્ત્રાલંકાર પહેરતી નથી, પીળું અનાજ ખાતી નથી। એની ભક્તિ પર હું ઘણી ખુશ છું। આ કુંવર એનો પુત્ર છે, તેથી હું રાત દિવસ એની સાથે રહી તેની રક્ષા કરું છું। માં જીવંતિકાની આવી વાતો સાંભળી વિધાતાને ઘણો આનંદ થયો, અને એણે પણ કુંવરને આશીર્વાદ આપી એ જતા રહ્યા। સવાર પડતા જ વણિકે પોતાના પુત્રને પારણામાં રમતો જોયો। વાણિયો અને તેની પત્ની આનંદમાં આવી ગયા અને કુંવરને કહેવા લાગ્યા કે તમારા પવિત્ર પગલાંનો જ આ પ્રતાપ છે, તમારા પગલાંથી અમારું ઘર પાવન થયું છે, મારા બંને પુત્રો જીવી ગયા, માટે તમારી સેવા કરવાનો અમને અવસર આપો, તમે અહીં રોકાઈ જાઓ। ત્યારે કુંવર કહેવા લાગ્યા કે હે વણિક, હું તો નિમિત્ત છું, માં જીવંતિકાના પ્રતાપે તમારા પુત્રો જીવી ગયા છે, માટે માં જીવંતિકાનું વ્રત કરજો, એની ભક્તિ કરજો। અને એક દિવસ વણિકની મહેમાન ગતિ માણી કુંવરે વિદાય લીધી। ચાલતો ચાલતો પોતાના રાજ્યમાં આવ્યો। કુંવરના સામૈયા થયા
महेले जई कुंवरे राणीमाने प्रणाम करता पूछ्यू कि हे माताजी, तमे अत्यारे कयू व्रत करो छो? त्यारे राणीमा बोलिया कि बेटा, मैं तो कदी कोई व्रत कर्यू नथी, पण तारे केम आवू पूछवू पड्यू? कुंवरे कई जवाब न आप्यो, पण ए समझी गयो कि आ मारी सगी मां नथी, मने जन्म आपनार मां कोई बीजी ज छे, ए मां जीवंतिकानु व्रत करी रही छे। मारे गम्मे तेम करी मारी मां जनिताने शोधवी ज पड़शे। एवामां पवित्र श्रावण मास आव्यो। कुंवरे पोतानी माताने शोधी काढवा युक्ति करी आखा गाममां ढंढेरो पीटाव्यो के आवतीकाले पवित्र मासनो प्रथम शुक्रवार छे, माटे आ बाल वृद्ध सवे पीळा वस्त्र पहेरी महेलमां जमवा आवो, जे नहीं आवे तेने कठोर सजा थशे। अने बीजा दिवसे पीळा वस्त्र धारण करी बधा महेले जमवा आव्या। बधा जमी रह्या पछी कुंवरे सेवकोने आज्ञा करी के जाओ नगरमां जई तपास करो, कोई जम्या वगरनुं रही तो नथी जतुं ने? सेवको तपास करवा गया अने थोड़ी वारे पाछा आवी कहेवा लाग्या के हे राजा, नगरमां एक ब्राह्मणी जम्या वगरनी छे। એ કહે છે કે હું જીવંતિકાનું વ્રત કરું છું, તેથી પીળા વસ્ત્ર પહેરીને જમવા નહીં આવું। કુંવર સમજી ગયો કે એ જ મારી માતા છે। તરત જ એણે સેવકો સાથે લાલ વસ્ત્રો મોકલ્યા, એ પહેરી બ્રાહ્મણી જમવા આવી। ત્યાં કુંવર જાતે હાજર હતા। મા દીકરાએ એકબીજાને જોયા, આંખમાં અમી ઉભરાણા, મમતા જાગી ઉઠી। બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર છૂટી અને સીધી કુંવરના મુખમાં પડી। બધા આશ્ચર્ય ચકિત થઈ ગયા, અવાક નજરે નિહાળવા લાગ્યા। ત્યારે કુંવરે ખુલાસો કરતા કહ્યું કે આ મને જન્મ આપનારી મારી મા જનેતા છે, કેટલાય વર્ષે મને મળી છે, તેથી હેત ઉભરાયું છે। ત્યારે બ્રાહ્મણી કહેવા લાગી કે બેટા, તારી મા તો રાણી છે, છતાંય તું મને મા કહે છે? ત્યારે કુંવરે વિધાતા અને મા જીવંતિકા વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરાવવા પોતાની મા જનેતાને રાણીમાં પાસે લઈ ગયો અને રાણીને વિનંતી કરી પૂછ્યું કે હે રાણીમાં, હું તમારો સગો પુત્ર કે પાલક પુત્ર, જો તમે સાચું ન બોલો તો તમને મારા સ્વર્ગવાસી પિતાના સોગંધ। અને રાણીએ ના છૂટકે સાચી વાત કહી। દાસી અનંગીએ પણ બધી ખાતરી આપી। આવી આશ્ચર્યજનક વાત નજરે નિહાળ્યા પછી જમવા આવેલી બધી જ સ્ત્રીઓના દિલમાં શ્રદ્ધા જાગી અને બધી સ્ત્રીઓ બ્રાહ્મણીને પૂછવા લાગી કે જીવંતિકા વ્રત કઈ રીતે કરવું અને ઉજવવું કઈ રીતે। બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત કેવી રીતે કરાય તેની સંપૂર્ણ વિધિ જણાવતા કહ્યું કે પ્રથમ શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત શરૂ કરવું, અડચણ આવરણ હોય તો બીજા શુક્રવારે શરૂ કરવું। વ્રત કરનારે પીળા વસ્ત્ર કે પીળા અલંકાર ધારણ ન કરવા, પીળું અનાજ ન ખાવું, લીલા પીળા મંડપ નીચેથી પસાર ન થવું, સવારે સ્નાન કરી બાજોઠ પર મા જીવંતિકાનું સ્થાપન કરવું, પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવી હાથમાં ચોખા લઈ સંતાનોના રક્ષણ માટે પ્રાર્થના કરવી, પછી એ ચોખા સંતાનોના માથા ઉપર નાખવા, સંતાનો હાજર ન હોય તો ચારેય દિશામાં નાખવા, માને કંસાર કે શીરાનું નૈવેદ્ય ધરવું, એ નૈવેદ્યને માની પ્રસાદી માની એમાંથી એકટાણું કરવું, વધેલો પ્રસાદ વહેંચી દેવો, પાંચ સાત કે નવ વર્ષે વ્રતનું ઉજવણું કરવું। સૌભાગ્યવતી સ્ત્રી કુવારિકા અને બાળકોને જમાડી લાલ વસ્ત્ર અને દક્ષિણા આપવા। પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનારને આ વ્રત અવશ્ય ફળે છે। આવો ચમત્કારિક મહિમા સાંભળી નગરની સર્વ સ્ત્રીઓએ શ્રદ્ધાથી મા જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો। હે મા જીવંતિકા મા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, આ કથા સાંભળનાર વાંચનાર દરેકને ફળજો, દરેકના બાળકોની રક્ષા કરજો, દરેકનું સૌભાગ્ય અખંડ રાખજો, દરેકના બાળકોને અને તેના પતિને દીર્ઘાયુની પ્રાપ્તિ કરાવજો, તેના ઘરમાં સુખ શાંતિ આપજો, અન્ન ધનના ભંડાર ભરેલા રાખજો। બોલો મા જીવંતિકા માની જય। મિત્રો, આશા રાખું છું મા જીવંતિકામાં વ્રતની સંપૂર્ણ વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય મા જીવંતિકામાં લખી, ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો। ફરી મળીશું માતાજીની આવી જ વ્રત કથાઓ સાથે। જય માતાજી, જય મા જીવંતિકામાં।